वंदे मातरम विद्यार्थी मित्रों, आपणे लास्ट टाइम एडजेक्टिव टॉपिक चर्चता हता। आ एडजेक्टिव टॉपिक नी पीडीएफ फाइल तमने मोकलवामां आवशे। ग्रामर नी बुक मां आखी कम्प्लीट लखवानी थशे, एटले बराबर रीते तमे ए प्रमाणे तैयारी करशो। प्लस मां बीजी वस्तु के घणा विद्यार्थीओ पूछे छे के साहेब आ पीडीएफ लखवानी, तो हा विद्यार्थी मित्रों, सोए सो टका जेटली मोकली छे आखे आखी संपूर्णपणे तमारी पासे लखेली होवी जोईए। कारण के ज्यारे तमारी पासे मांगवामां आवशे त्यारे जो ए कम्प्लीट नहीं होय तो तमने जेमां नुकसान थशे, बराबर। तो बराबर रीते तमारी जे काई पीडीएफ फाइल मोकलवामां आवे ते व्यवस्थित रीते कम्प्लीट करी अने सबमिट करावानी थशे, बराबर। हवे आपणे अहींया एडजेक्टिव टॉपिक नी चर्चा करी रह्या हता। एडजेक्टिव टॉपिक एटले के विशेषण, गुजराती में विशेषण कहवाय, इंग्लिश में एडजेक्टिव कहवाय। गुणदर्शक शब्दों, एडजेक्टिव एटले गुणदर्शक शब्दों, जे ते व्यक्ति वस्तु स्थल एना विषय कई गुण आप अथवा तो एना विषय कई माहिती प्रदान करत हो तो एवो जे शब्द जे छे एने एडजेक्टिव कहवाय। आपणे लास्ट टाइम छे एडजेक्टिव ना ओलेटी प्रकार नी अंदर आपणे वात करी थी। एडजेक्टिव्स ऑफ क्वालिटी, क्वालिटी एटले कई गुणवत्ता बतावे छे, बराबर। तो एवा जे विशेषणोनी चर्चा करी थी एनी अंदर पेलू आपणे लीधुं हतुं क्वालिटीज। क्वालिटीज एटले के गुणवत्ता। दाखला तरीके कोई वार्ता वाँचो छो ने वार्ता वाँचता वाँचता तमने थाय के भाई आ स्टोरी तो सेड स्टोरी छे अथवा तो दुखद वार्ता छे, बराबर। तो दुखद वार्ता एना माटे तमे शब्द बोलो छो सेड स्टोरी, तो स्टोरी नो प्रकार केवो, तो के सेड। तो ए सेड शब्द छे एडजेक्टिव बतावे छे, बराबर छे। ब्यूटीफुल गर्ल, सुंदर छोकरी, छोकरा माटे हेन्डसम बॉय। पछी परीक्षा में तमे कोई प्रश्न लखो छो अने परीक्षा ई प्रश्न छे तमने अघरो लागे छे तो तमे कहो बहु अघरो प्रश्न छे, तो बहु अघरो प्रश्न, तो अघरो प्रश्न, प्रश्न तमने एक गुणवत्ता बतावी, प्रश्न छे केवो, तो के अघरो। तो डिफिकल्ट क्वेश्चन, डिफिकल्ट छे एडजेक्टिव छे, बराबर। ते अंदर थी बहु मजबूत मानस छे, बराबर, स्ट्रॉन्ग मैन, बराबर। पाव छे ई खवातो नथी, बहु गरम छे, बराबर, गरम पाव, हॉट बन। आपणे आपणा स्वास्थ्य માટે બને તેટલું ઠંડુ પીણું ન પીવું જોઈએ, ઠંડુ પીણું, કોલ્ડ ડ્રિંક્સ, તો ડ્રિંક ખરાબ જેવું કોલ્ડ, બરોબર। તો આ બધા જે છે એ ક્વોલિટીઝ બતાવતા, આની અંદર એક પેટા ઓરિજિન, બરોબર, એટલે મૂળ ક્યાંનું છે, એનો સ્ત્રોત શું છે, ઉદ્ભવ ક્યાંથી ગયો। દાખલા તરીકે મેક્સિકન હેટ બોલો તો કે મેક્સિકોની ટોપી, અમેરિકન ટેમ્પલ એટલે અમેરિકાનું મંદિર, ઇન્ડિયન ફ્લેગ એટલે ભારતનો ધ્વજ, બરોબર। દાખલા તરીકે આ બોર્ડ જે છે એ લાકડાનું બનેલું છે, બરોબર, પણ હું શું લખીશ કે વુડન બોર્ડ, બરોબર, લાકડાનું બોર્ડ, બરોબર। પછી સળિયો છે, બરોબર, તો એ સ્ટીલનો બનેલો હોય તો હું સ્ટીલ રોડ કહીશ, લોખંડનો બનેલો હોય તો આયરન રોડ કહીશ, કારણ કે એ એનો બનેલો છે, બરોબર। તો જે વસ્તુમાંથી બન્યું છે એ પણ બતાવવા માટે ક્વોલિટી, તમે દુકાને જશો તો તમને કહેશે કે ભાઈ આ સૂત્ર કાપડનું એનો ભાવ તો હોય ને, બરોબર, તો એ શેમાંથી બનેલું છે મૂળ, તો એ બતાવે છે ઓરિજિન, બરોબર। ત્યાર પછી જે છે એ છે કલર, રંગ બતાવો, બરોબર। દાખલા તરીકે અહીંયા બોર્ડ પર બ્લેક પેન્ટ મારેલું છે, બ્લેક પેન્ટ, કાળો રંગ, રંગ કેવો, તો કે કાળો, બરોબર। ધોળા વાળ થઈ ગયા છે, ધોળા વાળ, વ્હાઈટ હેર। સુવર્ણ મંદિર તમે સાંભળ્યું છે, ગોલ્ડન ટેમ્પલ, બરોબર, સૂર્યનું પહેલું કિરણ જે છે એની પ્રતિમા ઉપર પડે છે। હવે ત્યાર પછી જોઈએ સાઈઝ, બરોબર, કે ચોક્કસ પ્રકારે કદ બતાવતું હોય, બરોબર, કદની વાત આવતી હોય। દાખલા તરીકે લોંગ બ્રિજ, લાંબો પુલ, નેરો પાથ, સાંકડો એવો રસ્તો છે, વાઇડ સ્ટ્રીટ, પહોળી શેરી છે, શોર્ટ એન્ડ ફેટ મેન, ટૂંકો અને જાડો માણસ, બરોબર, પોળા ખભા વાળો, બ્રોડ શોલ્ડર, ઊંચા પર્વતો, હાઈ માઉન્ટેન, ટાઈની ઇન્સેક્ટ્સ, નાના નાના જીવજંતુઓ, તો બધા જુઓ શું બતાવે છે, બિગ, સ્મોલ, શોર્ટ, ફેટ,
आ बधा चोक्स प्रकार कदनी बात थी साइज कहवा बराबर तो एपन क्वॉलिटी अंदर आए त्यारे पी जो अपने सेट शेप अंदर कर्ली हेर वाकड़िया वाल स्ट्रेटन हेर सीधा वाल पी एक चंबू बतायो कि शंकु आकार ना चंबू बराबर लेब अंदर प्रेक्टिकल अंदर वपराय कॉनिकल क्लास एम जो पी ते मेजिक बॉक्स रमो छो बराबर फेरवा एने क्यूबिक बॉक्स कहवा बराबर पी गोलाकार राउंड शेप तो आ रीते आकार जो वर्णन थत हो तो एने क्वॉलिटी अंदर ज बता हम मित्रों त्यारछी अपने जाइए एडजेक्टिव ऑफ क्वांटिटी एडजेक्टिव ऑफ क्वांटिटी जत्थावाचक विशेषण क्वांटिटी बराबर तो एने अपने जत्थावाचक विशेषण कही सम राइस थोड़ा चोखा चोखा ने गणी नहीं सकता हा तुम गणी सको दाखला तरीके चोखा ना दाणा तुमने आपा हो तपती में आपा हो तो तमने एम कीधु चोखा दाणा गणे तो गणे बाकी व्यवहार अंदर अपने चोखा ने क्यारे गणता नहीं जत्था स्वरूप लेव पड़े अपने बराबर तो सम राइस लिटल मिल्क समराइस थोड़ा चोखा लिटल मिल्क थोड़ा दूध दूध अत्यारे एम न हो एक दूध आ बे दूध न गणी सको ते मच पी थोड़ी चार इनफ मनी पूरता पैसा तो अहियां आ इनफ है मच है लिटल है एसम है ए शू बतावे एक चोक्स प्रकार जत्थो सूचवे मित्रों तो एने एडजेक्टिव ऑफ क्वांटिटी कहवा त्यार पछी जोईए नंबर एडजेक्टिव ऑफ नंबर एटले के संख्यात्मक संख्यावाचक विशेषण है अथवा तो संख्यात्मक विशेषण है तो शेना माटे आनो उपयोग थाय तो के वस्तु के व्यक्ति केटली संख्या में है ए बतावा अथवा तो एनो क्रम क्या है ए बतावे बराबर पेलू एनी अंदर त्रण प्रकार जोईए आपणे संख्यावाचक विशेषण अंदर पेलू है कार्डिनल्स कार्डिनल्स एटले संख्या बतावे वन टू थ्री फोर फाइव सिक्स सेवन एट बराबर आंकड़ाओ बतावे तो एने आपणे कार्डिनल्स कहीशुं बराबर संख्यात्मक विशेषण पछी क्रमवाचक विशेषण नी अंदर पेटो प्रकार आपणे जोईए बराबर एने ऑर्डिनल्स कहवाय फर्स्ट सेकंड थर्ड फोर्थ फाइव पेलू बीजू तीजू चौथु पांचमू छठू ध्यान रखो अहीं एक बे त्रण एम है अहीं पेलू बीजू तीजू एम है अहीं क्रम सूचवे ऑर्डिनल्स शू सूचवे क्रम कार्डिनल्स शू आपे तो कई चौक्स प्रकार की संख्या पची से इनडिफाइनाइट एट के अनिश्चित अपने आंदर घना बता दे मित्रों के आगना प्रोनाउन अंदर आप शीखी गया था ध्यान रखो अ प्रोनाउन तरीके उपयोग हो अपने एडजेक्टिव तरीके शीखवानो छे बराबर इनडिफाइनाइट एटले अनिश्चित छे जत्थो केटलो छे संख्या केटली छे ए निश्चित थतो नथी तो एवी जे संख्या छे एने इनडिफाइनाइट नंबर के इनडिफाइनाइट नंबर संख्यात्मक वाचक विशेषण बराबर जे अनिश्चित छे अनिश्चित संख्यावाचक विशेषण बराबर तो एनी अंदर आपणे अहींया आ त्रणेयने लगता एक उदाहरण समजाव्युं छे बराबर प्रयत्न कर्यो छे એમાં પેલું છે અ યર હેઝ 12 મંથ્સ એક વર્ષના 12 મહિના હોય અહીંયા જો અ બતાવ્યો આર્ટિકલ એ આપણે આર્ટિકલ ચેપ્ટર યાદ કરશો તો એનો મતલબ આપણે સમજાવ્યો હતો કે એ અને એમ નો મતલબ અનિશ્ચિત છે ઘણી વખત એનો મતલબ એ કેવો થાય છે બરોબર તો અહીંયા વન લખો તો પણ ચાલે વન યર હેઝ 12 મંથ અને અ લખો તો પણ ચાલે તો અહીંયા જે વન વાપર્યું તમે એ કાર્ડિનલ્સ તરીકે વાપર્યું છે આર્ટિકલ બરોબર બીજું અને હા આપણે એ અને એન ચેપ્ટરમાં આપણે કીધું હતું કે આ એક એડજેક્ટિવ નો ભાગ છે બરોબર એ અને એન એ એન ધ એક એડજેક્ટિવ નો પ્રકાર જ છે પરંતુ એના વિશે ખૂબ લાંબુ હોવાથી એને અલગથી આપણે ભણીએ છીએ બરોબર એ એડજેક્ટિવ નો ભાગ છે અ યર હેઝ 12 મંથ એક વર્ષને 12 મહિના હોય બરોબર તો અ યર એક વર્ષ તો અહીંયા વર્ષ માટેની માહિતી આપે છે એક વર્ષ લ્યો તો એમાં 12 મહિના હોય તો અ જે વપરાણું એ કાર્ડિનલ્સ તરીકે વપરાણ કાર્ડિનલ્સ એડજેક્ટિવ તરીકે આઈ ગોટ ફર્સ્ટ રેન્ક મેં પેલો ક્રમ મેળવ્યો પેલો નંબર મેળવ્યો ફર્સ્ટ એટલે ઓર્ડિનલ્સ તરીકે અહીંયા ફર્સ્ટ કામ કર્યું મારું ત્યાર પછી થર્ડ નંબરનું જોઈએ ઓલ ક્રોસ આર બ્લેક ઓલ ક્રોસ આર બ્લેક કાગડા બધા કાળા બરોબર આપણે કહેવત સાંભળી હોય
गमे न्या जाओ ने कागड़ा बधे काळा जोए एटले लोको जे छे ए तमने लोको छे के लोको नी जे काई रीत बात छे बधी जगह एक सरखी ज होय बराबर आपणे ए रीते टेवू पड़े बराबर एनो वलण छे एक ज सरखु होय ऑल क्रॉस आर ब्लेक कागड़ा बधाय काळा जोए आपणे आ जे कहेवत छे बराबर तो ऑल क्रॉस बधा कागड़ा जेटला कागड़ा लईयो बराबर ई संख्या मां आपणे वात करी इंडिपेन्डेंट तरीके बताओ कोई संख्या नहीं आती कि पांच कागड़ा काला ने उपाय ना अहीं पण ऑल क्रॉस बधा नु वर्णन थी गयु कागड़ा बधा काला होय मोस्ट गर्ल्स लाइक डॉल्स मोटा भागनी बराबर मोटा भागनी जे छे मोस्ट गर्ल्स लाइक डॉल मोटा भागनी छोकरीओ ने ढींगली गमती होय केटली ने गमे छे वो निश्चित नथी अनिश्चित छे बराबर सेवरल गर्ल्स आर एब्सेंट मोटा भागनी छोकरीओ जे छे ए गैर हाजर छे मोटा भागनी छोकरीओ गैर हाजर छे बराबर तो आ पण शुं बतावे छे केटली छे बतावतो नथी इनडिफाइनाइट तरीके नो उपयोग बतावो फ्यू मेन आर परफेक्ट बहु ज ओछा माणसो छे ए परफेक्ट होय छे बराबर बहु ओछा लोको होय छे के जे परफेक्ट होय छे बधी રીતે बराबर सनड्राय एट सन जोजो सनड्राय शब्द बहु प्रचलित छे पण तमारा काने ओछो पड्यो छे बहु स्टैंडर्ड लेवल नी लैंग्वेज छे ने एने सनड्राय नो उपयोग थाय जो ज रिवर देते बराबर सनड्राय आइटम्स सनड्राय એટલે આમ તમે છૂટું જોવો ને તો સન એટલે સૂર્ય થાય ડ્રાય એટલે સૂકું થાય સુકાયેલું હવે સનડ્રાય કરો તો વિવિધ વસ્તુઓ કહેવાય આપણે કમ્પાઉન્ડ એડજેક્ટિવ છે એની અંદર આ વસ્તુ આવવાની છે બરોબર મિત્રો સનડ્રાય સન એટલે સૂર્ય થાય ડ્રાય એટલે સૂકેલું થાય તો હવે આનો મતલબ કરો તો વિચિત્ર રીતે થાય પણ એવું નથી થતું કમ્પાઉન્ડ એડજેક્ટિવ છે તો સનડ્રાય એટ સમ આર અવેલેબલ વિવિધ વસ્તુઓ અવેલેબલ હતી હાજર હતી બરોબર તો એવું બતાવવા માટે મેં સનડ્રાય નો ઉપયોગ કર્યો હવે આ બે મિત્રો જે ભણ્યા ક્વોલિટીઝ ક્વોન્ટિટી અને નંબર એમાં અમુક જે છે બરોબર એનો આના જે અમુક છે આમાં પ્રયોગ કરી શકાય છે અને આના જે આમાં અમુક પ્રયોગ કરી શકાય છે ક્વોન્ટિટી વર્સિસ નંબર એવા કેટલા બરોબર ક્વોન્ટિટી જે છે કે જે આની અંદર પણ વાપરી શકાય છે ઇન્ડિફાઇનાઇટ ની ક્વોન્ટિટી ની કેટલીક ઇન્ડિફાઇનાઇટ છે એ આની અંદર વાપરી શકાય છે તેવી રીતે મિત્રો અહીંયા ઉદાહરણ બતાવું છું બરોબર રીતે ધ્યાન રાખજો અવલોકન કરજો આઈ એટ સમ રાઈસ મેં થોડાક ભાત ખાધા હવે એક ભાત ખાધો બે ભાત ખાધો નથી એને નિશ્ચિત થતો સમ રાઈસ Some boys are clever. થોડા છોકરાઓ છે હોશિયાર છે વર્ગની અંદર ભાઈ કહેશે કેટલા છોકરા હોશિયાર છે તમારી પાસે થોડા છોકરા હોશિયાર છે બરાબર તો સમ બોયસ આર ક્લેવર થોડા છોકરા હોશિયાર છે થર્ડ નંબર નું જોઈએ He lost all his wealth. તેને તેની બધી જ સંપત્તિ ગુમાવી દીધી ઓલ હિઝ બધી સંપત્તિ સંપત્તિને ગણી નહીં શકાય અહીંયા વેલ્થ નહીં કરી શકાય સંપત્તિ છે ઇન્ડિફાઇન્ડ અનકાઉન્ટેબલ નામ છે બરોબર અને અહીંયા જુઓ ઓલ મેન મસ્ટ ડાય બધાને મરવાનું છે એકવાર બરોબર આ બોલતા જ હોય કોઈ અહીંયા લાંબો ટાઈમ નથી બધાને એકવાર તો મરવાનું છે ઓલ મેન મસ્ટ ડાય દરેક લોકોને મરવાનું છે તો અહીંયા ઓલ મેન બધા માણસો તો માણસોને ગણી શકાય છે એના માટે આગળ ઓલ વપરાવું યુ હેવ નો સેન્સ તારી પાસે કોઈ સેન્સ નથી બરોબર યુ હેવ નો સેન્સ તો અહીંયા જે નો વપરાવું અને અહીંયા નો પેન વપરાવું સેન્સ છે એને ગણી શકાતી નથી પેનને ગણી શકો છો આઈ હેવ ઇનફ મની મારી પાસે પૂરતા પૈસા છે ધેર વેર નોટ ઇનફ પીસીસ ને પૂરતી ડીશો નહોતી એવું કીધું તો અહીંયા મિત્રો આ જે બંને જે છે બરાબર આમાં ઉદાહરણમાં જો બે રીતે વાપર્યું છે અહીંયા જે છે એ ક્વોન્ટિટી તરીકે છે અને અહીંયા જે છે એ નંબર તરીકે બતાવે સમ બોયસ આર ક્લેવર થોડાક છોકરાઓ છે એ
હોશિયાર છે હી હેઝ લોસ્ટ ઓલ હિઝ વેલ્થ તેણે એની બધી સંપત્તિ ગુમાવી દીધી અને ઓલ મેન મસ્ટ ડાય બધા લોકોને મરવાનું છે બરોબર તો અહીંયા ક્વોન્ટિટી અને નંબર તરીકે બે તરીકે સમ નો ઉપયોગ થયો એ રીતે ઓલ નો ઉપયોગ થયો નો નો ઉપયોગ થયો અને ઇનફ નો ઉપયોગ થયો અહીંયા વસ્તુ એક અવલોકન કરવાની છે કે અહીંયા જે સમ છે ને એની પછી અનકાઉન્ટેબલ નામ છે યુ એક એક નંબર ના વાક્યો છે એમાં અનકાઉન્ટેબલ નામ છે બરોબર એમાં બધી શું છે અવલોકન કરજો તો અનકાઉન્ટેબલ છે ઈશ એટલે કે એક ત્રણ પાંચ અને સાત બે ચાર છ આઠ એના પછી જુઓ બીસ ગણી શકાય છે પેન ગણી શકાય છે માણસો ગણી શકાય છે બોયસ ગણી શકાય તો જ્યાં આપણે નંબર્સ તરીકે વાપર્યું છે સમ ઓલ નો અને ઇનો ત્યાં પાછળ ગણી શકાય એવું નામ છે અને જ્યાં એક ત્રણ પાંચ સાત માં વાપર્યું છે ત્યાં તમને ન ગણી શકાય તેવું નામ એટલે કે અનકાઉન્ટેબલ નામ છે તો આ બધું વસ્તુ મિત્રો અવલોકન કરવાની હોય બરોબર ત્યાર પછી જોઈએ ડેમોન્સ્ટ્રેટિવ એટલે કે દિશા દર્શક જેને ચિંધી બતાવે એવા એડજેક્ટિવ કહેવાય આપણે જોઈ ગયેલા છીએ ધેટ ગર્લ તે છોકરી છોકરીની વાત કરે છે એ કેવી તો કે તે દિશા દર્શાવે છે ધેટ ગર્લ ધીસ બોય આ છોકરો ધોઝ કેટ્સ પેલી બિલાડીઓ ધીસ ગર્લ્સ આ છોકરીઓ સચ મેન આવા માણસો ને લીધે મોટા ભાગના લોકો બદનામ થાય છે આપણે આવું ઘણી વાર બોલતા હોય બરોબર આવા માણસો ને લીધે છે ને બીજા બધા સાંભળવું પડે આવા માણસો બરોબર તો એ આવા માણસો બરોબર તો સચ મેન બરોબર તો એ જે છે ચોક્કસ પ્રકારે દિશા બતાવે છે બરોબર તો ચિંધી બતાવવાનું કામ કરતો હોય વ્યક્તિ વસ્તુ કે કોઈ પણ સ્થળ ને તો એ ચિંધી બતાવે એવા જે સર્વનામો છે બરોબર સોરી એવા જે એડજેક્ટિવ છે ને ડેમોન્સ્ટ્રેટિવ ટૂંકમાં એડજેક્ટિવ કહેવાય દિશા દર્શક બરોબર એનો આપણે ડેમોન્સ્ટ્રેટિવ પ્રોનાઉન ની અંદર પણ ઉપયોગ જોયો હતો બરોબર એને તમે દિશા દર્શક એડજેક્ટિવ પણ કહી શકો છો મિત્રો પ્રોનાઉન કોણ છે અને એડજેક્ટિવ કોણ છે બરોબર તો આ આપણું અહીંયા જે જોયા બે ત્રણ પ્રકાર જોયા મુખ્યત્વે ક્વોન્ટિટી ક્વોલિટી જે આપણે આગળના લેક્ચરમાં ભણી ગયા ક્વોન્ટિટી નંબર એ બે વચ્ચેનો ડિફરન્સ બતાવ્યો અમુક વાક્યોથી અને ડેમોન્સ્ટ્રેટિવ પ્રોનાઉન બતાવ્યું હવે આપણે ત્યાર પછી આગળના પ્રકાર ઉપર જઈશું નેક્સ્ટ લેક્ચરમાં